हेलो स्टूडेंट्स, हाइड्रोलिसिस ऑफ सॉल्ट એટલે કે ક્ષારનું જળ વિભાજન કમ્પ્લીટ ભણી ચૂક્યા અને એના ઉપર બેઝ્ડ કેટલાક એક્ઝામ્પલ લાસ્ટ લેક્ચરની અંદર આપણે જોયા હતા. આજે એનાથી આગળ કેટલાક એક્ઝામ્પલ ઓર જોઈશું કે જેના કારણે તમને કોન્ફિડન્સ વધે. અલગ અલગ ટાઈપના એક્ઝામ્પલ્સ મેં કલેક્ટ કર્યા છે અને એના આપણે આજે સોલ્યુશન જોઈશું. સૌથી પહેલા તમે આ બધા જ ક્વેશ્ચન્સ લખો, જાતે ટ્રાય કરો અને ત્યારબાદ આપણે એની કેલ્ક્યુલેશન જોઈએ. ચલો ઝડપથી નોટ કરો. થઈ ગયું. હવે જો શું છે ક્વેશ્ચન, 0.1 મોલર KCN ની pH શોધો. હાઇડ્રોલાઇસિસ ઓફ સોલ્ટ નો જ્યારે આ ક્વેશ્ચન છે તો KCN શું છે? એક ક્ષાર છે. હવે સૌથી પહેલા તમારે એ ચેક કરવાનું કે KCN કેવો ક્ષાર છે, સામાંથી બનેલો હશે. તો આ KCN જે છે એ KOH પ્લસ HCN માંથી બનેલો સોલ્ટ છે. હવે KOH અને HCN જો આ જો સમજ ના પડી તો તમને ખૂબ તકલીફ પડશે એક્ઝામ્પલ અની કેલ્ક્યુલેશનમાં. એટલે તમને એ તો સમજ પડવી જ જોઈએ કે આ ક્ષાર આવે છે ક્યાંથી. KOH કેવો પદાર્થ છે બેટા? સ્ટ્રોંગ બેઝ. અને HCN કેવો પદાર્થ છે? વીક એસિડ. એટલે આપણને ક્ષારનું નેચર ખબર પડી ગઈ કે સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડમાંથી આવતો ક્ષાર છે. હવે આપણે આની pHનું ફોર્મ્યુલા લખીશું. pHનું ફોર્મ્યુલા લખી એમાં કિંમત મૂકવાની છે, બીજું કશું જ કરવાનું નથી. અહીંયા pH is equal to 7 plus 1/2. હવે બેટા અહીં જોવાનું, અહીં આપેલો છે PKB. નો ડાઉટ PKB આપેલો છે અને આપણને PKB ના સૂત્રો ખબર પણ છે, પણ PKB અહીંયા યુઝફુલ નથી. કેમ? બીકોઝ આપણી પાસે વીક કોણ છે એ જોવાનું. વીક મતલબ નિર્બળ જે હોય એનો અચરાંક લાગે. નિર્બળ કોણ છે દીકરા? નિર્બળ છે આપણી પાસે HCN, વીક એસિડ. જો એસિડ હોય તો 1/2 કરીને આપણે શું લખવાનું? પી કે એ પ્લસ 1/2 લોગ સી. આ આપણું ફોર્મ્યુલા છે. વીક એસિડ આવેલો હોય તો આ ફોર્મ્યુલાનો આપણે યુઝ કરવાના છીએ. હવે અહીંયા પ્રોબ્લેમ એ છે કે પી કે એ આપેલ નથી. તો કંઈ વાંધો નહીં, પી કે એ ન આપેલો હોય તો તમને એક રિલેશન ખ્યાલ હશે. કે એ ઇન્ટુ કે બી ઇઝ ઇક્વલ ટુ 10^-14. 10^-14. હવે આપમાંથી અમુક વિદ્યાર્થીઓને એવો પ્રશ્ન થાય કે સર આ રિલેશન તો ખાલી 298 કેલ્વિન તાપમાને છે, મતલબ 25 સેલ્સિયસે. અહીં તો કોઈ તાપમાન આપ્યું નથી. જો તાપમાન ન આપેલું હોય તો બાય ડિફોલ્ટ એને 25 જ ગણવાનું કેમિસ્ટ્રીમાં. આ મગજમાં ફિટ કરી લો. તો આ છે કે એ ઇન્ટુ કે બી બરાબર 10^-14. તો અહીંયા હું લોગ લઈ લઈશ, માઇનસ લોગ. તો પી કે એ પ્લસ માઇનસ લોગ કે બી એટલે પી કે બી ઇઝ ઇક્વલ ટુ શું આવવાનું બેટા? 14. તો પી કે એ પ્લસ પી કે બી બરાબર 14. બધાના માઇનસ લોગ લઈ લો. તો માઇનસ લોગ કે એ માઇનસ લોગ કે બી માઇનસ લોગ 10^-14. માઇનસ માઇનસ પ્લસ થશે એટલે 14 પ્લસ માઇનસ લોગ કે બી એટલે પી કે બી માઇનસ લોગ કે એટલે પી કે એ. તો પી કે એ પ્લસ પી કે બી બરાબર 14. હવે આપણને શું ખબર છે? પી કે બી ની ખબર છે કેટલા છે? 4 બરાબર 14. હવે ફોર્મ્યુલા પ્રમાણે મારે જરૂર કોની છે? પી કે એ ની. તો મને પી કે એ મળી ગયો. જુઓ, પી કે એ બરાબર 4, 14 માંથી જશે એટલે 10. હવે આ જે 10 કિંમત આવી એને હું અહીંયા મૂકી દઈશ. તો અહીંયા આવશે 7 પ્લસ 1/2 ઇન્ટુ 10 એન્ડ 1/2 લોગ સી. લોગ સી તો અહીંયા કન્સન્ટ્રેશન આ રહ્યું 0.1 મોલર. એને હું લખી શકું 10^-1 મોલર. તો અહીંયા હું લખીશ લોગ 10^-1. માઇનસ 1 આગળ આવે, 10^ જે હોય આગળ આવે એટલે માઇનસ 1 ભાગ્યા 2 એટલે 0.5 માઇનસ આવે. આ થશે 5. તો 7 + 5 માઇનસ 0.5. 7 × 5 = 12. 12 માંથી 0.5 બાદ કરી દો. શું આવશે બેટા? 11.5. પીએચ ની કિંમત અહીંયા શું આવી? 11.5. કેમ? બીકોઝ આપણી પાસે વીક એસિડ હતો અને સ્ટ્રોંગ બેઝ હતો. તો બેઝ એ નેચર બતાવે છે સોલ્ટનું, એ એનો સ્વભાવ બતાવે છે ક્ષારનો. તો ક્ષાર એ બેઝિક હશે બીકોઝ સ્ટ્રોંગ પાર્ટ એ આપણો બેઝ છે. અને સ્ટ્રોંગ પાર્ટ જ્યારે બેઝ હોય તો એ સ્વભાવ બતાવે છે એટલે બેઝિક પીએચ આવવી જોઈએ. બોલો ખબર પડી. હવે નેક્સ્ટ પોઈન્ટ જુઓ, એન અપોન શું કહે છે બેટા? એન અપોન 100. KCN ના દ્રાવણનો વિયોજન અંશ શોધવાનું કીધો છે. KCN ના દ્રાવણનો વિયોજન અંશ, વિયોજન અંશ અહીંયા કોણ હોય? સ્મોલ h. તમને ખ્યાલ છે
जर विभाजन अचरांक कहवाया ने, कारण के केसीएन एक क्षार छे। देखो तमने अलग अलग वियोजन अंश अल्फा नी खबर छे अने एच नी खबर छे, तो आमां अल्फा नक्की करवो के एच शू खबर पड़े, तो आ जोवानुं आ शू छे क्षार, अने क्षारनो ज्यारे पण वियोजन अंश शोधवानुं होय तो डिग्री ऑफ हाइड्रोलाइसिस शोधाय, डिग्री ऑफ हाइड्रोलाइसिस ने एच कहेवामां आवे छे। હવે એન અપોન હંડ્રેડ આને કહેવાય વન અપોન હંડ્રેડ નોર્મલ, આ લખો કે આ લખો બંને એક જ છે, અને અહીં તમને શું આપેલું છે બેટા કે એ આપેલું છે, ઓકે। હવે આપણે એચ શોધવો હોય તો એચ બરાબર એક ફોર્મ્યુલા છે જે તમને ખ્યાલ હશે, એચ બરાબર અંડરરૂટ કે એચ ઇન્ટુ સી, આ ફોર્મ્યુલા આપણે પહેલા શીખેલા છે રાઈટ। હવે કે એચ ની જગ્યા પર શું મૂકીશું બોલો, તો તમારે સોલ્ટના દર્શન કરવા પડે, સોલ્ટ જોવો પડે, સોલ્ટ કયો છે તો આ જે હતો એનું એજ કેસીએન જ છે, કેસીએન હોય એટલે સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડ હોય બેટા। હવે જો સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડ હોય તો જે વીક હોય એનો અચરાંક આવે, શીખવાડ્યું છે તમને, તો અહીંયા કે એચ ની જગ્યા પર હું શું લખીશ, કે ડબલ્યુ અપોન કે એ, યાદ આવે છે કે નહીં બેટા, કે ડબલ્યુ અપોન, સોરી આમાં ભૂલ કરી મેં, કે એચ અપોન સી આવશે બેટા, કે એચ અપોન સી, તો કે ડબલ્યુ અપોન કે એ કે એચ ની જગ્યા પર, અને નીચે સી તો છે જ, નીચે સી તો છે જ, તો અહીંયા તમારું સૂત્ર શું થઈ ગયું, કે ડબલ્યુ અપોન કે એ ઇન્ટુ સી, કે આવે કે કે બી ખબર કેવી રીતે પડે, તો એ ખબર આ સોલ્ટ પરથી પડે બેટા, સોલ્ટ કેવો છે સ્ટ્રોંગ બેઝ વીક એસિડ, અને વીક જે હોય એનો અચરાંક વપરાય અને સ્ટ્રોંગ હોય એ નેચર બતાવે, ક્લિયર। ચલો કે ડબલ્યુ ની કિંમત હવે અહીંયા પણ જુઓ તમે, અહીંયા કોઈ જગ્યાએ ટેમ્પરેચર આપેલ નથી, ન આપ્યું હોય તો શું માની લેવાનું, 25 અંશ સેલ્સિયસ, અને તમને ખ્યાલ હશે કે કે ડબલ્યુ ની કિંમત શું, તો કે એ ઇન્ટુ કે બી બરાબર કે ડબલ્યુ હતું, અને કે ડબલ્યુ ની કિંમત 10 ની -14 ઘાત મૂકતા, તો કે ડબલ્યુ ની જગ્યા પર શું મૂકીશું બેટા, 10 ની -14 ઘાત, કે એ ની કિંમત શું છે 1.4 × 10 ની -9 ઘાત, તો અહીંયા આવશે 1.4 × 10 ની -9 ઘાત, અને સાંદ્રતા સી 1/100, સી ની કિંમત જ્યારે 1/100 હોય તો 1/100 ક્યાં જાય બેટા, ઉપર જાય, 100 ઉપર જતા રહેશે, એટલે અહીં આવશે ઉપરની તરફ 100। બોલો આટલું આવડે કે ના આવડે, શું કર્યું અગેન સમજો, 1/100 હતા બેટા, 1/100 છેદનો છેદ એ ક્યાં જાય, અંશમાં જશે। હવે આની કેલ્ક્યુલેશન કરો, ચલો થોડીક, 10 ની -14 ઘાત છે, 10 ની -9 ઘાત છે, -9 ઉપર જાય એટલે +9 થાય, +9 અને આ 10 ની 2 ઘાત તો છે જ, એટલે ટોટલ થઈ 10 ની 11 ઘાત, એ 10 ની 11 ઘાત અને આ છે 10 ની -14 ઘાત, 14 માંથી 11 જતા રહેશે, -3 ઘાત રહેશે, કેટલી રહેશે, -3 ઘાત, તો અહીં આપણે શું લખીશું, 10 ની -3 ઘાત 1.4 રાઈટ। હવે માનો કે 1.4 છે એની જગ્યાએ હું 14 કરી દઉં, તો નીચે 10 આવે, એ 10 ઉપર જાય, તો અહીંયા એચ બરાબર ફરીથી આગળ લખીએ તો કંઈક આવું આવશે, 10 ની -3 ઘાત × 10 અને નીચે 14 થઈ ગયા। હવે આ 10 ની -3 ઘાત જો વર્ગમૂળ કાઢવાનું હોય તો આપણે પ્રયત્ન કરીએ છીએ કે ઓડ નંબરની જગ્યાએ ઇવન નંબર આવે, મતલબ બેકી સંખ્યા આવે એકી સંખ્યાની જગ્યા પર, તો બેટા 10 ની -3 ઘાત ને 10 ની 1 ઘાત એટલે અહીં કિંમત શું આવી ગઈ, 10 ની -2 ઘાત ભાગાકારમાં 14। હવે જરા ધ્યાનથી જુઓ, 2.7 10 ની -3 ઘાત, 2.7 10 ની -2 ઘાત, 2.7 10 ની -4 ઘાત, 2.7 10 ની -5 ઘાત, 2.7 નંબર આગળ કોમન છે, જો આમાં ઓપ્શન જોવાથી તમને સરળતાથી દાખલાનો જવાબ લાવવાની સમજ પડશે, તો ખાલી ઘાતમાં ફરક છે, એટલે આપણે પ્રયત્ન એ કરીએ કે ઘાતને જ ધ્યાનમાં લઈશું, આગળનો નંબર ઇમ્પોર્ટન્ટ નથી, એટલે 14 એ આગળનો નંબર આપશે, માનો કે 14 ની જગ્યા પર એક સરળતા માટે 1/14 નું વર્ગમૂળ આપણને ડાયરેક્ટ ન આવડે, પણ 16 નું વર્ગમૂળ આવડે કે ના આવડે બોલો, અહીંયા માનો કે હું 1/16 લઈ લઉં, તો 16 એટલે શું બેટા, તો એનું વર્ગમૂળ શું થાય, 1/4 થાય, અને 10 ની -1 ઘાત થાય, એક અપ્રોક્સિમેશન લીધું છે મેં, 1/4, હવે 1/4 એટલે 0.25 થાય કે ના થાય, અને 10 ની -1 ઘાત આને હું લખું 2.5, તો આ 0.25 ની જગ્યાએ 2.5 કિંમત મેં
મોટી કરી 0.25 ની સાપેક્ષમાં 2.5 કિંમત કેવી મોટી તો અહીંયા પાછળ કિંમત શું કરવાની નાની કરવાની માઈનસ 2 ઘાત હવે બેટા 2.5 ગુણ્યા 10 ની માઈનસ 2 ઘાત આમાં આગળનો નંબર ધ્યાનમાં ના લો કેમ કારણ કે આપણે 14 ની જગ્યા પર 16 ગણીને કેલ્ક્યુલેશન કરી છે સરળતા માટે જો હું 14 રાખું 16 જવાબ 4 આવે તો 14 જવાબ નાનો આવે નીચે બેટા 16 નું વર્ગમૂળ 4 આવ્યું તો 14 નું વર્ગમૂળ તો એનાથી નાનું આવે હવે છેદ નાનું આવે તો આ જવાબ કેવો આવે થોડોક મોટો આવે એટલે 2.5 કરતા જવાબ મોટો આવશે તો 2.5 કરતા મોટો એટલે 2.7 આવે છે હું માની લઈએ અને 10 ની માઇનસ 2 ઘાત તો 10 ની માઇનસ 2 ઘાત જવાબ આપણો શું આવે બી જો મેં કેલ્ક્યુલેશનને સરળ કરવાની પ્રોસેસ બતાવી કે ભાઈ 14 છે તો એનું વર્ગમૂળ મને નથી ખબર હવે વર્ગમૂળ જ્યારે આપણને ન આવડે તો ઓપ્શન જુઓ ઓપ્શનમાં આગળની કિંમત સમાન દેખાય હવે સમાન દેખાય એટલે મેં અપ્રોક્સિમેશન પર ગયો કે 14 ની જગ્યા પર 16 લઈ લીધા અને 16 લીધા એટલે અહીંયા હું લખું એ ફરીથી એકવાર પદ કે 10 ની માઇનસ 2 ઘાત ભાગાકારમાં 16 16 નું વર્ગમૂળ શું થાય 1/4 તો અહીંયા મેં કિંમત વધારી તો જવાબ શું થશે જવાબ નાનો થશે એટલે 14 હોય તો જવાબ મોટો થાય 16 જવાબ નાનો થયો તો 14 જવાબ મોટો થાય એટલે 2.5 થી થોડોક મોટો જવાબ આવવો જોઈએ તો આ એચ આપણને મળ્યો અહીંયા મેં લખ્યું છે એરો ઉપર બતાવ્યો છે દેટ મીન્સ 2.5 કરતા મોટી કિંમત અને પાછળ 10 ની માઇનસ 2 ઘાત આવવી જોઈએ આવડે નહીં બેટા ચલો નેક્સ્ટ ક્વેશ્ચન નિર્બર એસિડ અને પ્રબર બેઝ પ્રક્રિયા કરે છે નિર્બર એસિડનો કે આપેલો છે અને આ પ્રક્રિયાનો સંતુલન અચળાંક શોધવાનો છે જો આ જે એક્ઝામ્પલ દેખાય છે તમને આ એક્ઝામ્પલમાં શું કરી શકાય તમને નિર્બર એસિડ અને પ્રબર બેઝની વાત કરી છે તો અહીંયા હું લખીશ પહેલા તો એસિડ અને બેઝ આ બંને પ્રક્રિયા કરે તો બનાવે શું બેટા ક્ષાર અને પાણી અને એવું કીધું છે પ્રક્રિયા કરે છે આ પ્રક્રિયાનો મતલબ આ જે કીધી છે એ પ્રક્રિયાનો સંતુલન અચળાંક શોધવો છે માનો કે આનો સંતુલન અચળાંક કે ન્યુટ્રલાઇઝેશન લઈ લઈએ ન્યુટ્રલાઇઝેશન મતલબ તટસ્થીકરણ કે તટસ્થીકરણ લઈ લઈએ જે શોધવો છે આપણે કોઈ વાંધો નહીં હવે સૌથી પહેલા તમે વિચારો કે તમને કે એ આપેલો છે જે નિર્બર પાર્ટ છે નિર્બર પાર્ટ એનો અચળાંક આપેલો છે ઓકે હવે આપણે સંતુલન અચળાંક તટસ્થીકરણ પ્રક્રિયાનો શોધવો છે તો એવું તો કોઈ આપણા સિલેબસમાં આવ્યું નથી તો આપણે શું કરીએ આ રિએક્શનને ઉલટું કરીએ આ રિએક્શનને હું ઉલટાવીને લખીશ ઓપોઝિટ ઓપોઝિટ લખીશ તો શું થાય ક્ષાર પ્લસ પાણી તો અહીંયા શું મારે એસિડ પ્લસ બેઝ તો તમને એ ખબર પડી કે આ ક્ષારના જળ વિભાજનનું સૂત્ર છે અથવા સમીકરણ છે ક્ષારના જળ વિભાજનનું હવે બેટા ક્ષારના જળ વિભાજનનું આવી ગયું તો હવે તમને ખબર પડે કે KH બરાબર સૂત્ર શું આવે KH બરાબર KW અપોન KA અથવા KB નિર્બર હોય એનો અચળાંક આવે નિર્બર એસિડ છે એટલે નીચે શું આવે KA ચલો KW ની કિંમત તો ફિક્સ છે 10 ની માઇનસ 14 ઘાત KA ની કિંમત આપેલી છે 10 ની માઇનસ 5 ઘાત તો આ કિંમત આવી 10 ની માઇનસ 9 ઘાત હવે જો ઉતાવળમાં તમે 10 ની માઇનસ 9 ઘાત જવાબ ટીક કરી દીધો તમે ખોટા છો કેમ દીકરા કારણ કે તમે જે આ અચળાંક લાવ્યા એ તો આનો લાવ્યા આ સમીકરણનો આવ્યો આ સમીકરણનો અચળાંક લાવ્યા તમારે એના ઉપરના સમીકરણનો અચળાંક લખવો છે ઉપરના સમીકરણને જુઓ તો આ સમીકરણ કરતાં બિલકુલ ઉલટું સમીકરણ છે તો તમને કેમિકલ ઇક્વિલિબ્રિયમ રાસાયણિક સંતુલનમાં શીખવાડ્યું કે સમીકરણને ઉલટાવો તો સંતુલન અચળાંક વ્યસ્ત થઈ જાય તો અહીં આ જે સમીકરણ છે ઉપરવાળું સમીકરણ છે આપણું એનો કે ન્યુટ્રલાઇઝેશન લખવું હોય તો શું લખાશે બોલો કે ન્યુટ્રલાઇઝેશન ઇઝ ઇક્વલ ટુ 1/KH થાય કે ના થાય બિલકુલ થાય બેટા કારણ કે સમીકરણને ઉલટાવ્યું છે તો 1/KH થાય 1/KH KH ની કિંમત 10 ની માઇનસ 9 ઘાત છે તો અહીંયા લખો 1/10⁻⁹ તો આ કિંમત આવે 10⁻⁹ કે ન્યુટ્રલાઇઝેશન કે ન્યુટ્રલાઇઝેશનની કિંમત શું આવે બેટા 10⁻⁹ ક્લિયર છે બહુ જ સરસ સવાલ છે આ સવાલમાં એક જ મિસ્ટેક તમે કરી શકો છો અને એ છે તમે 10 ની માઇનસ 9 ઘાત ઉતાવળમાં જવાબ ટીક કરી દો એકચ્યુઅલી જવાબ આવે છે બી
10^+9 બેટા બહુ જ ધ્યાન રાખજો કાળજી રાખજો ઓકે ચલો 2009 ની અંદર આ ક્વેશ્ચન કોમ્પિટિટિવ એક્ઝામ નીટમાં પૂછાયેલો છે એમ્સમાં છે એકચ્યુઅલી અમોનિયમ હાઇડ્રોક્સાઇડનો આયનીકરણ અચળાંક 1.77×10⁵ કાચ છે 298 કેલ્વિન તાપમાને જર વિભાજન અચળાંક શોધવાનું છે જર વિભાજન અંશ નથી શોધવાનું જર વિભાજન અચળાંક શોધવાનું છે જર વિભાજન અચળાંક KH બરાબર KW અપોન KA અથવા KB રાઈટ હવે KA અપોન KB આવે કે KA આવે તો અહીંયા જોવાનું અમોનિયમ હાઇડ્રોક્સાઇડ અમોનિયમ હાઇડ્રોક્સાઇડ મતલબ NH4OH NH4OH છે શું બેટા નિર્બળ બેઝ અને નિર્બળ બેઝ છે તો નીચે શું આવશે બેટા KB સિમ્પલ KW અપોન KB KW ની કિંમત શું 10⁻¹⁴ ઘાત KB ની કિંમત શું છે 1.77×10⁵ ઘાત ચલો 10⁻¹ ઘાત દીકરા ઉપર જાય ચલો 10⁻¹ ઘાત એટલે આ 77 છે અને કેલ્ક્યુલેશનમાં સરળતા માટે કામ કરું હું 1.8 લઈ લઉં છું ચલો 1.8 અને આ 1.8 ને 1/18 કરી દઉં એટલે મેં પોઈન્ટ હટાવીને 18 કરે તો નીચે 10 આવે નીચે 10 આવે એ 10 ને હું ઉપર લઈ લઉં તો 10⁻¹ ઘાત ગુણ્યા 10 અને 10⁻¹ ઘાત હવે 10⁻¹ ઘાત ઉપર જાય એટલે +5 થાય હવે જો આ +5 થાય તો +5 અને 1 +6 આ એક ઘાત કહેવાય આ ઉપર +5 5+1 6 10⁻¹ ઘાતમાંથી 10⁶ ઘાત જતી રહે શું વધે બોલો 1/18 × 10⁸ ઘાત વધે 1/18 એટલે શું થાય ખબર છે 1/18 તમને ખ્યાલ હશે 1000/18 55.55 હોય તો 1/18માં શું થાય 0.0555 × 10⁸ ઘાત થાય દીકરા હવે તો તમે ડિજિટ ચેન્જ કરીને આમાં કેલ્ક્યુલેશન કરી શકો 5.55 કરું હું તો 2 ડિજિટ મેં કિંમત ક્યાં લીધી પાછળ એટલે 2 ડિજિટ કિંમત મોટી કરી અહીંયા 2 ડિજિટ કિંમત નાની કરી દો 2 ડિજિટ નાની કરીશું એટલે 10⁻¹ ઘાત આવે અહીં KH ની કિંમત આવી ગઈ 5.55×10⁻¹ ઘાત આ બધા એક્ઝામ્પલ ખૂબ સરળ છે તમને ફોર્મ્યુલા નહીં આવડે તો તમે એક પણ એક્ઝામ્પલ નહીં કરી શકો ફોર્મ્યુલા આવડવા જોઈએ તો જ એક્ઝામ્પલ તમને આવડશે જુઓ બેટા ફરીથી સમજો 1/18 0.0555 કેવી રીતે થાય તો તમને પાણીનું સ્વાયનીકરણ શીખવાડ્યું હતું એમાં તમને ખ્યાલ હશે 1000/18 આ 55.55 થાય છે આ ઉપરથી હું 1000 કાઢી નાખું તો 3 ડિજિટ આ નંબર નાનો થાય 55ના પાછળ એક 0 આવે રાઈટ તો અહીંયા ધ્યાન રાખજો આ જો કિંમત ખબર છે તો એના પરથી જ મેં આ કિંમત લખી છે ઓકે ચલો નોટ કરો પછી આગળ ક્વેશ્ચન જોઈએ ચલો સેમ ટોપિક ક્ષારના જર વિભાજન પર આધારિત કેટલાક સવાલ બોર્ડ પર લખ્યા છે જેના કારણે આ જો સવાલ આવડશે તો આના કારણે તમને જે PDF મોકલવામાં આવે છે એ PDFના સોલ્યુશનમાં તમને બેનિફિટ થશે સિસ્ટમ સમજો સેમ ક્વેશ્ચન તમને PDFમાં નહીં મળે પરંતુ તમને એવા પ્રકારના ક્વેશ્ચન્સ મળશે એટલે એ સોલ્યુશનમાં તમને સરળતા રહેશે નોટ કરો પછી હું આન્સર જણાવું છું થઈ ગયું બેટા ચલો જોઈએ હવે શું કહે છે નીચેનામાંથી કયા ક્ષારનો વિયોજન અચળાંક ક્ષારની શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર હશે ક્ષારની શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર કોણ છે જુઓ તમને એ ખબર હોવી જોઈએ કે આ જે ક્ષાર બન્યા છે એ ક્ષાર ક્યાંથી આવે છે કેવા પ્રકારના છે KCN એ KOH અને HCN માંથી બને એટલે આ છે તમારો સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડનો ક્ષાર CH3COOH અને NaOH તો આ છે સ્ટ્રોંગ એસિડ સોરી વીક એસિડ અને સ્ટ્રોંગ બેઝનો ક્ષાર NH4Cl NH4OH અને HCl માંથી બને એટલે આ છે વીક બેઝ અને સ્ટ્રોંગ એસિડ અને HCOONH4 HCOOH અને NH4OH કયા બે ક્ષાર કયા એસિડ અને બેઝમાંથી બને બેટા HCOOH અને NH4OH આ છે ફોર્મિક એસિડ જે વીક એસિડ છે અને આ છે વીક બેઝ વીક એસિડ અને વીક બેઝ હવે શું કહે છે સમજો
નીચેનામાંથી કયા ક્ષારનો વિયોજન અચળાંક ક્ષારની શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર હોય? વિયોજન અચળાંક KH છે ક્ષારનો, અને એ શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર માત્ર એક જ માં હતો, વીક એસિડ વીક બેઝના ક્ષારમાં. યાદ આવે છે સૂત્રો મેં લખાયા છે, સૂત્રને તમે જોશો તો KH ના સૂત્રમાં ત્યાં સી આવતું નથી. KH ના સૂત્રમાં સી નથી આવતું, કયું? નિર્બળ એસિડ અને નિર્બળ બેઝના ક્ષારનું. તો નિર્બળ એસિડ અને નિર્બળ બેઝમાંથી આ ક્ષાર મળે છે, અને આ ક્ષાર એ શરૂઆતની સાંદ્રતાથી સ્વતંત્ર KH ધરાવે છે. ચલો પછી છે 0.1 મોલર KCLની 90° સેલ્સિયસ તાપમાને PH જણાવો. આ એક્ઝામ્પલ ખૂબ સરળ છે, પણ આમાં ધ્યાન રાખવાનું આ ટેમ્પરેચર ખૂબ વધારે મહત્વનું છે. મેં તમને PH સ્કેલ શરૂઆતમાં શીખવાડ્યો હતો, યાદ છે? 25° સેલ્સિયસ તાપમાન હોય તો PH સ્કેલની શરૂઆત 0 થી 14 ની વચ્ચે હોય, એટલે 0 થી 14 નો સ્કેલ અને 7 એટલે તટસ્થ PH હોય. અહીંયા KCLની હું વાત કરું તો KCL ક્યાંથી આવે બેટા? KCL આવે છે KOH પ્લસ HCLમાંથી. KOH શું છે? સ્ટ્રોંગ બેઝ. અને HCL શું છે? સ્ટ્રોંગ એસિડ. એનો મતલબ એ થયો કે આ KCL જે છે એ તટસ્થ ક્ષાર હોય. કેવો ક્ષાર હોય? તટસ્થ. અને તટસ્થ ક્ષારની PH કેટલી હોય? 7. તટસ્થ ક્ષારની PH કેટલી હોય? 7. અને જો તમે આને 70 કરી દેશો તો ખોટા રહેશો. નો ડાઉટ તટસ્થ છે, પરંતુ ટેમ્પરેચર 90° છે. 25° સેલ્સિયસ તાપમાન હોય, સમજો, 25° સેલ્સિયસ તાપમાન હોય તો 0 થી 14 નો સ્કેલ હોય PHનો. પણ તાપમાન વધે એટલે PH સ્કેલ ઘટે, અને એ PH સ્કેલ આપણે કેટલો વિચારે તો 0 થી 12 નો. યાદ આવે છે? PH સ્કેલ 14 થી ઘટે એટલે અહીં 0 થી 12 નો. હવે 0 થી 12 નો હોય તો 6 PH એ તટસ્થ PH કહેવાય. તો અહીં તમે કહી શકો તટસ્થ PH કોણ? 6. આન્સર શું આવશે? B. બોલો, ખ્યાલ આવે છે કે નહીં? નાની વસ્તુ છે, પણ ટેમ્પરેચર જોવાનું રહી જશે, તમે આન્સર ખોટો ટીક કરીને આવશો. નીચેનામાંથી કયા ક્ષારનું જળ વિભાજન મહત્તમ થશે? અહીંયા કે છે 3 ઓપ્શન છે, અને ચોથું છે બધાનું સમાન. જળ વિભાજન કેવું કરવું છે? મહત્તમ કરવાનું છે. હવે ક્ષાર જોવો તો CH3COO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 CH3CO
આવે CH3COOH અને NaOH મતલબ સ્ટ્રોંગ બેઝ અને વીક એસિડનો ક્ષાર છે વીક શું છે એસિડ છે તો આપણે શું કરીશું જર વિભાજન મહત્તમ કરવાની વાત છે બેટા મતલબ કે H ની કિંમત મહત્તમ લાવવાના ડિગ્રી ઓફ હાઇડ્રોલાઇસિસ જળ વિભાજન અંશ મહત્તમ ક્યારે આવે તો એનું સૂત્ર તમને થોડી વાર પહેલા જે આપણે ફોર્મ્યુલા જોયું એમાં લખ્યું કે ડબલ્યુ પોન કે એ ઇન્ટુ સી આ કે બી પણ હોઈ શકે પણ અહીં વીક શું છે એસિડ છે અને એસિડ વીક હોય તો કે એ આવે હવે સાંદ્રતા સાથે એચનો સંબંધ વિચારો સાંદ્રતાનું મૂલ્ય જેટલું ઓછું હશે એટલા એચનું મૂલ્ય વધારે હશે અને આપણે એ તો જોવું છે જળ વિભાજન મહત્તમ થાય મતલબ જળ વિભાજન મહત્તમ ત્યારે થાય જ્યારે એચની કિંમત મહત્તમ મળે એચ મહત્તમ મેળવવા માટે કન્સન્ટ્રેશન નીચું જોઈએ ઓછું જોઈએ જેટલી સાંદ્રતા નીચી એટલો એચ વધુ અહીં 0.1 મોલર છે અહીં 0.01 મોલર છે અને અહીં 0.001 મોલર છે આ ત્રણમાં આ સી સાંદ્રતા સૌથી ઓછી છે અને જે સાંદ્રતા ઓછી હોય એનું જળ વિભાજન કેવું થશે મહત્તમ થશે ક્લિયર છે બેટા ચલો નેક્સ્ટ નીચેનામાંથી કયા ક્ષારનું જળ વિભાજન થશે જ નહીં અહીંયા નહીં થાય લખ્યું છે કયો ક્ષાર એવો છે જેનું જળ વિભાજન નહીં થાય Na2SO4 ચલો Na2SO4 ક્યાંથી આવે બેટા તો Na2SO4 આવે NaOH પ્લસ H2SO4માંથી આવે કે નહીં તો આ NaOH પ્લસ H2SO4માં આ છે સ્ટ્રોંગ બેઝ અને આ છે સ્ટ્રોંગ એસિડ NH4 twice SO4 ક્યાંથી આવે NH4OH પ્લસ H2SO4 તો આ છે આપણો વીક બેઝ અને આ છે સ્ટ્રોંગ એસિડ CaSO4 ક્યાંથી આવે CaOH twice પ્લસ H2SO4 તો આ શું છે વીક બેઝ અને સ્ટ્રોંગ એસિડમાંથી આવે છે
तो कहे छे कया क्षार नु जल विभाजन थशे ज नहीं। याद करो मैं तमने अलग अलग प्रकार ना जल विभाजन शीखवाड़ा छे। एमा पहलू जल विभाजन हतु प्रबर एसिड अने प्रबर बेज माथी उत्पन्न थतो क्षार। बेज आपणने धनायन आपे अने एसिड आपणने ऋणायन आपे। ए बन्ने नु कोई पण प्रकार नु जल विभाजन थतु नतु। एनो मतलब के Na2SO4 એ સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝમાંથી આવેલો ક્ષાર છે અને આ ક્ષારનું જળ વિભાજન નહીં થાય। મતલબ આન્સર આપણો શું આવશે? એ એ જેમાં Na2SO4 સ્ટ્રોંગ બેઝ અને સ્ટ્રોંગ એસિડનો ક્ષાર છે। સ્ટ્રોંગ એસિડ અને સ્ટ્રોંગ બેઝ પ્રબળ એસિડ પ્રબળ બેઝમાંથી આવતા ક્ષારનું જળ વિભાજન થઈ શકતું નથી। ક્લિયર? ચલો નેક્સ્ટ, FeCl3 નું જલીય દ્રાવણ કેવું હોય? FeCl3 એક ક્ષાર છે બેટા, પણ એ ક્ષાર આવે કેવી રીતે? તો એસિડ અને બેઝ કોણ હોય? તો આમાં FeOH થ્રાઇસ પ્લસ HCl હોય। ત્રણ મૂળ HClની જરૂર પડે, આપણે અત્યારે બેલેન્સ નથી કરવા। આ છે વીક બેઝ અને આ છે સ્ટ્રોંગ એસિડ, બંને ભેગા થાય। ચલો બેલેન્સ કરી લખી દઈએ, FeCl3 પ્લસ 3 મૂળ ઓફ વોટર બને। તો આ FeCl3માં સ્ટ્રોંગ પાર્ટ કોણ છે? એસિડ। સ્ટ્રોંગ પાર્ટ હોય એ એનું નેચર બતાવે, કીધેલું છે, આવું શીખવાડેલું છે। મતલબ જે પ્રબળ ભાગ હોય ક્ષારમાં, જે પ્રબળ ભાગ હોય એવું એ ક્ષારનું નેચર હોય। તો આમાં પ્રબળ ભાગ કોણ છે? સ્ટ્રોંગ એસિડ, એટલે કે આ એસિડિક ગુણધર્મ ધરાવશે। FeCl3 એ એસિડિક ગુણધર્મ ધરાવશે। ચલો દેન આફ્ટર, કયા ક્ષારનું ધન આયોનિક જળ વિભાજન થશે? ધન આયોનિક જળ વિભાજન મતલબ કેટાયોનિક હાઇડ્રોલાઇસિસ। હવે સૌથી પહેલા આનું આયનીકરણ કરતા આવડવું જોઈએ। આમાં ધન આયન કોણ છે? Na+। આપણે ધન આયોનિક જ જોવું છે, એટલે ખાલી ધન આયનને ચેક કરીશું। આનો ધન આયન છે K+, આનો ધન આયન છે NH4+, અને આનો ધન આયન છે K+। આ ક્યાંથી આવ્યું હોય? NaOH-માંથી, સ્ટ્રોંગ બેઝનો પાર્ટ છે। આ K+ ક્યાંથી આવ્યો? KOH-માંથી, સ્ટ્રોંગ બેઝનો પાર્ટ છે। NH4+ વીક બેઝ NH4OH-માંથી આવેલો પાર્ટ હોય, અને K+ KOH એટલે કે સ્ટ્રોંગ બેઝમાંથી આવેલો ભાગ છે। જે વીકનો પાર્ટ હોય એનું જ જળ વિભાજન થાય। તો અહીંયા તમારે એ જોવું પડે કે વીક બેઝ કોણ આપે છે। વીક બેઝ NH4OH, એમાંથી NH4+ આવે છે, એટલે જે વીક પાર્ટ હોય એનું જળ વિભાજન થાય। મતલબ કે NH4Cl-ના NH4+ ધન આયનનું જળ વિભાજન થશે। આન્સર આવશે સી। બોલો ખ્યાલ આવે છે? દેન આફ્ટર છે, નીચેનામાંથી કયા ક્ષારની pH મહત્તમ હશે? કોઈ સાંદ્રતા આપી નથી, pH મહત્તમ કેવી રીતે શોધશો? તો મેં આ ક્ષાર જે છે એ ક્ષારનું પેરેન્ટ એસિડ અને બેઝ શોધો, KOH પ્લસ HCl, આનો NaOH પ્લસ HCl, આનો NaOH પ્લસ H2CO3 કાર્બોનિક એસિડ, અને આ છે CuSO4, એટલે અહીંયા આવે CuOH ટ્વાઇસ પ્લસ H2SO4। ઓકે, હવે જોઈએ KOH શું છે? સ્ટ્રોંગ બેઝ। HCl શું છે? સ્ટ્રોંગ એસિડ। NaOH શું છે? સ્ટ્રોંગ બેઝ। HCl શું છે? સ્ટ્રોંગ એસિડ। NaOH શું છે? સ્ટ્રોંગ બેઝ। H2CO3 વીક એસિડ, શું છે? વીક એસિડ। CuOH ટ્વાઇસ વીક બેઝ, અને H2SO4 સ્ટ્રોંગ એસિડ। હવે આ સોલ્ટ તમે જોશો તો સ્ટ્રોંગનો પાર્ટ છે, સ્ટ્રોંગ એસિડ સ્ટ્રોંગ બેઝ, તો આ તટસ્થ બને એટલે આની pH 7 હોય। સ્ટ્રોંગ બેઝ સ્ટ્રોંગ એસિડ, આની pH પણ 7 હોય। સ્ટ્રોંગ બેઝ વીક એસિડ, તમને શીખવાડ્યું છે કે સ્ટ્રોંગ વાળો જે પાર્ટ હોય એવું ક્ષારનું નેચર હોય। તો સ્ટ્રોંગ વાળો પાર્ટ કોણ છે? NaOH। તો અહીંયા ક્ષારનું નેચર બેઝિક, અને બેઝિક નેચર હોય તો pH ગ્રેટર દેન 7 આવે। અહીં સ્ટ્રોંગ વાળો પાર્ટ કોણ છે? એસિડ। CuOH ટ્વાઇસ વીક બેઝ છે, સ્ટ્રોંગ વાળો પાર્ટ એસિડ છે, તો અહીંયા pH લેસ દેન 7 આવશે। તો અહીંયા pH ગ્રેટર દેન 7 આવી રહી છે, અને જેની pH ગ્રેટર દેન 7 આવે દેટ મીન્સ મહત્તમ pH એ જ છે। બેમાં તો pH 7 છે, એકમાં 7થી ઓછી, એકમાં જ 7થી વધારે છે, એટલે આન્સર આપણો શું આવશે બેટા? સી આવશે। તો આઈ હોપ કે તમને હું
અલગ અલગ ટાઈપના એક્ઝામ્પલ કરાવી એક કોન્ફિડન્સ આપી શક્યો છું કે તમે કેવી રીતે ક્વેશ્ચનને સોલ્વ કરી શકો છો, રાઈટ? તમે જો થિયરીને પ્રોપરલી સમજેલા છો તો આઈ ડોન્ટ થિંક કે આમાંથી કોઈ પણ ક્વેશ્ચનમાં તમને પ્રોબ્લેમ્સ આવી શકે. ક્ષારનું જળવિભાજન તમારી ટેક્સ્ટબુકમાં એટલું પ્રોપર નથી આપેલું. મેં ખૂબ ડિટેલમાં તમને ક્ષારના જળવિભાજનની વાત કરી છે. ઓકે, ચલો ઝડપથી નોટ કરી લો.